હેલો ફ્રેન્ડ્સ, ચાલો આજે આપણે જોઈએ રેસ્ટોરન્ટ સ્ટાઇલ એકદમ સ્વાદિષ્ટ અને ઇઝી પનીર બટર મસાલા. સૌથી પહેલાં થોડુંક ગરમ પાણી કરી લઈએ અને આ પાણીમાં 7થી 8 કાજુ અને થોડા મગજતરીના બી 5 મિનિટ સુધી પલાળી લઈએ. ત્યારબાદ પનીર બટર મસાલાની ગ્રેવી તૈયાર કરી લઈએ. ગ્રેવી માટે 2 કટ કરેલ મીડિયમ સાઇઝના ટામેટાં, 6થી 7 લસણની કળી, 2 લીલા મરચાં. ત્યારબાદ ગ્રેવીને થીક કરવા માટે ધાણાની ડાળી લઈશું અને આપણે જે કાજુ અને મગજતરીના બી પલાળ્યા હતા તે ઉમેરીશું અને એકદમ થોડુંક પાણી ઉમેરીશું. પછી 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી મરચું ઉમેરી મિક્સરમાં ગ્રેવી બનાવી લઈશું. તમે જોઈ શકો છો આ રીતની ગ્રેવી તૈયાર થાય છે. હવે પનીરને શેકી લઈએ. તે માટે કઢાઈમાં 3 ચમચી તેલ ઉમેરીશું. તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ પનીરને તેલમાં ઉમેરીશું અને પનીરના ભાગનું લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અહીંયા મેં કાજુ પણ ઉમેર્યા છે જે ટોટલી ઓપ્શનલ છે. હવે આ બધાને સારી રીતે મિક્સ કરી લઈએ. પનીરને આ રીતે શેકવાથી શાકમાં ફ્લેવર વધે છે અને શાકમાં પનીર જ્યારે મિક્સ કરીએ છીએ ત્યારે તે તૂટતા નથી. લગભગ 1.5થી 2 મિનિટ પછી પનીરને કાઢી લઈએ. પનીરને વધારે શેકાવા નથી દેવાના. કાઢ્યા બાદ ફરી કઢાઈ લઈશું અને તેમાં 7થી 8 ચમચી તેલ અને 1 ચમચી બટર ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 2 ઇલાયચી, 1 નાનો ટુકડો તજનો, 2 તમાલપત્ર, 1 ચમચી આદુ લસણની પેસ્ટ અને 2 ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. હવે આ બધાને લગભગ 30 સેકન્ડ સુધીને સાતળી લઈશું જેથી લસણની કચાશ દૂર થઈ જાય. લસણ શેકાય એટલે 2 ઝીણી સમારેલી મીડિયમ સાઇઝની ડુંગળી લઈશું અને તેને સારી રીતે સાતળી લઈએ. ડુંગળીનો કલર ચેન્જ થાય એટલે તેમાં અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, થોડોક ગરમ મસાલો, 2 ચમચી ધાણા જીરું અને થોડુંક પાણી ઉમેરીને મસાલાને બરાબર મિક્સ કરી લઈએ. મસાલાનો કલર અને ફ્લેવર લાવવા માટે 30 સેકન્ડ સુધીને થવા દઈશું. લગભગ 30 સેકન્ડ પછી આપણે જે ગ્રેવી બનાવી હતી તે ઉમેરીએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીએ અને ગ્રેવી થીક ના બને ત્યાં સુધીને છોડી દઈએ. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે લગભગ 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. વચ્ચે થોડીક વારે મિક્સ કરતા રહીશું જેથી ગ્રેવી કઢાઈ સાથે ચોંટે નહીં. જ્યારે આપણી ગ્રેવીમાં આ રીતનું થોડુંક પાણી રહે છે ત્યારે શેકેલું પનીર અને કાજુ ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈએ અને લગભગ 2થી 3 મિનિટ સુધીને થવા દઈએ. બે થી 3 મિનિટ પછી થોડીક કસૂરી મેથી, થોડાક લીલા ધાણા અને ઘરની બનાવેલી
ફ્રેશ મલાઈ લગભગ 2 ચમચી જેટલી ઉમેરીશું. ત્યારબાદ આ બધાને સારી રીતે મિક્સ કરી લઈએ અને 1.5 થી 2 મિનિટ સુધીને રવા દઈએ. હવે લાસ્ટમાં 1 ચમચી જેટલું બટર આ રીતે ઉપરથી ઉમેરીએ, જે ટોટલી ઓપ્શનલ છે. હવે ગેસનો ફ્લેમ બંધ કરી લઈશું. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ, ઇઝી અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર બટર મસાલા. છે ને એકદમ ઇઝી ટ્રીક, તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.